જય જીનામ બધા મિત્રોને। આજે હું તમને લઈને આવ્યો છું કચ્છની પાવનધરા ઉપર આવેલા દાદા મેકરણના સમાધિ સ્થળ ધ્રંગમાં। અહીંયા આવેલી છે ખીરસરી વાવ। આ પવિત્ર વાવ વિશે એવું કહેવામાં આવે છે કે એકવાર કચ્છના કબીર સંત દાદા મેકરણને ત્યાં રાજા દેસલજી મહેમાનગતિ કરે છે અને બપોરનું ભોજન કરતી વખતે એ જુએ છે કે ગામના લોકો પાણીના બદલે દૂધના કઢાઈયા અને કોઠીઓ ભરવા લાગે છે। આ બધું જોતા રાજા દેસલજી આશ્ચર્યચકિત થઈ જાય છે અને લોકોને પૂછે છે કે આવડું બધું દૂધ તમે ક્યાંથી લાવો છો? લોકો કહે છે કે અહીંયા આવેલી ખીરસરી વાવમાં આજે પાણીના બદલે દૂધ નીકળવા માંડ્યું છે। જ્યારે દાદા મેકરણને તે સવાલ પૂછે છે, દાદા મેકરણ કહે છે કે બાવા, આ તો ગાયોનું જ દૂધ હશે। રાજા દેસલજી જ્યારે જાતે તે દ્રશ્ય જુએ છે ત્યારે એકદમ અચંબિત થઈ ગયા છે અને મનમાં વિચારે છે કે દાદા મેકરણ નક્કી કોઈ મામૂલી સંત નહીં પણ એક અવતારી પુરુષ છે અને આ વાવ આજે પણ ધ્રંગ ગામની અંદર આવેલી છે, જેને ખીરસરી વાવ કહેવામાં આવે છે।